सोरा तू लापसी बनी है, माइंड ब्लोइंग। અને મગ મગ મગની તો વાત જ જવા દો, હું શું કહું છું કે આ જે છે ને લાપસી ને મગ એ બધા જ હું ખાઈ જઈશ। એ ચિરાગ ચિરાગ ધૂડે તે હું રમી છું, મને વધારે ભૂખ લાગી છે ચિરાગ। સ્વરા તું આ બંનેને સંભાળ, હું મોટી બા પાસે જઈને આવું। હા સ્વરા। અરે ચિરાગ ભાઈ શું તમે પણ લજ્જા કાકીને મગ અને લાપસી ખાવા જ ના દીધા? એક મિનિટ તું જાગ તો, આ લાપસી જા। હે ભગવાન, આ લાપસીમાં સાકર નાખવાનું જ રહી ગયું। હા અને આ મગ એમાં ભરી ભરીને સાકર નાખી છે। હા જો મમ્મીએ ચાખી લીધી હોત ને તો તારું આવી બન્યું હોત, એટલે જ લઈને ભાગી ગયો। અરે ખર ચિરાગ ભાઈ થેન્ક યુ સો મચ। થેન્ક યુ વેન્ક યુ નહીં, પણ નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજે। હા અરે મારી લાપસી ને મગ લાવ ને, મારે ખાવા છે। વાહ, આમાંથી એક પણ સાડી મને ગમતી નથી ચિરાગ, મને સાડી સિલેક્ટ કરવામાં હેલ્પ કર ને। તું સાડી સિલેક્ટ કરવામાં હેલ્પ કર, આ બધું સાડી સિલેક્શન મને ના ફાવ્યો ને તું પોતે જ કન્ફ્યુઝ છે તો મારા પલ્લે શું પડવાનું છે? પણ હા મને નહોતી ખબર હો કે તારી પાસે આટલી બધી સાડીઓ છે। આ કઈ મારી સાડી નથી તો માગીને લાવી છું। ક્યાંથી? આપણા ઘરની સ્ત્રી શક્તિ પાસેથી। એટલે તું મમ્મી સ્વરાને મોટી બાની? અરે એ લોકોની સાડી શું કામ પહેરવી છે તારે? પહેરવી કોને છે, ઓઢવાની છે। એટલે આ બધી સાડીઓ તું એ લોકોને ઓઢાડી છે એમ? ના, સૌથી પહેલા હું સાડીની ગોદડી બનાવીશ પછી ઓઢાડીશ। શું? હા પણ તને કઈ સાડી સૂટ કરશે? તું બરો જોવા દે। એ એક મિનિટ એક મિનિટ, એટલે તું આ બધી સાડીઓની ગોદડી બનાવીશ અને પછી મને ઓઢાડીશ એમ? હાસ તો વળી તું કરે છે આ તું? બહાર જાય છે બેટા? હા મમ્મીજી, મમ્મી પપ્પા મુંબઈ ગયા છે ને તો મને થયું કે હું ઘરે જતી આવું, કંઈક સાફ સફાઈ કરવાની હોય તો। અને આમ પણ કાકાની તબિયત સારી નથી ને, એટલે આમ તો ફોન પર વાત થઈ જ ગઈ હતી પણ કદાચ એમને કંઈક જોઈતું કરતું હોય તો। આઈ એમ સોરી મમ્મીજી, મેં તમને પૂછ્યું જ નહીં, હું જાઉં। બેટા એમાં પૂછવાનું શું હોય? અને આમ પણ અહીંયા ભૂપતભાઈનું ઘણું અપમાન થયું છે, લજ્જા ભાભીએ એમના પર ચોરીનો આરોપ મૂક્યો, એ પછી તો મને એમનો સામનો કરવામાં પણ શરમ આવે છે। બેટા તું મારા તરફથી એમની માફી માંગી લેજે। હા ના ના, એટલે મમ્મીજી તમે આમ વારંવાર માફી ના માંગો, અને ઘણીવાર સંજોગો જ એવા ઊભા થઈ જાય છે ને કે સત્ય છુપાઈને બેસે છે અને જુઠ્ઠાણું સામી છાતીએ આવીને ઊભું હોય છે। મમ્મીજી તમે કશે બહાર જઈ રહ્યા છો? ઘરેથી સવાલો લઈને નીકળીએ અને બજારેથી થેલી ભરીને જવાબો લઈને પાછા ફરીએ, એવું થતું હોત તો કેટલું સારું થાત નહીં? હું બજારે જઈને આવું। મમ્મીજી આજે કઈક ટેન્શનમાં લાગે છે। કાકા ઉભા થાઓ, આ શું કરી રહ્યા છો? ઉભા થાઓ, ગમે તેમ થાય હું તારો સગો કાકો છું, મને માફ કરી દે। સ્વરા આ બધી વાતમાં સ્વરા વચમાં ક્યાંથી આવી? આંટી તમને તમારી સ્વરાએ કીધું નહીં હોય પણ હું હોળી પહેલા પણ ઝવેરી પરિવારમાં આવી ચૂકી।
સ્વરાને કારણે જ હું અને મન એકબીજાને મળી શકીએ છીએ. માત્ર ને માત્ર સ્વરાને કારણે 3 જ મહિનામાં હું અને મન લગ્ન કરવાના છે. તમારી સ્વરા મનને ડિવોર્સ આપવાની છે. સ્વરા સ્વરા મને ડિવોર્સ આપવાની છે? સ્વરા આટલું જૂઠ બોલી શકે? કાકા ઉભા થાવ. સ્વરા, તારું જોડું ને મારું માથું, હું ખોટું નહીં બોલું. મારે દેવું થઈ ગયું હતું અને બજારમાં બધાને નાણાં ચૂકવવા માટે મારે આ પગલું ભરવું પડ્યું. મારે ચોરી નહોતી કરી, પણ સંજોગોના કારણે હું મજબૂર થઈ ગયો. સ્વરા, આ તારો કાકો અત્યારે હાજો હમો તારી સામે જ બેઠો છે ને, એ આ રૂપિયાના લીધે. નહીતર તારા કાકાના ક્યારના રામ રમી ગયા હોત સ્વરા. તમે ગમે તે બહાના આપો કાકા, પણ તમારા બહાના અને તમારી નિયત બંને ઉપર મને જરાય વિશ્વાસ નથી. અને હા, આજે હું તમને વોર્નિંગ આપું છું, વોર્નિંગ કે આજ પછી ઝવેરી પરિવારમાં તમે તમારું મોઢું નહીં દેખાડતા. બા અદબ, બા મુલાયઝા, બા હોશિયાર, આવો આવો. હા, આજે મેં દૂધની ગર્લફ્રેન્ડ માંથી વાનગીઓ બનાવી છે. દૂધની ગર્લફ્રેન્ડ? એ કોણ? દૂધી. મોહિનીની વાત પર કેટલો વિશ્વાસ મૂકી શકાય? મન અને સ્વરા પર મને પૂરો ભરોસો છે, અને અત્યારે પરિવારની સામે મારે નોર્મલ જ રહેવું પડશે. જુઓ, આ રહ્યું દૂધીનું શાક, આ રહ્યા દૂધીના પરોઠા, આ રહ્યો દૂધીના ભાત, અને આ રહી દૂધીની કઢી. ડિમ્પલ, ત્યાં દૂધી પરિવારને ઝવેરી પરિવારમાં ઇન્વાઇટ કર્યો, તે જોયું નહીં? આ દૂધીનું નામ સાંભળીને બધાના મોઢા જો કેવા થઈ ગયા છે. હા તે મમ્મીજી, મેં તો શાકવાળા પાસે 4 કિલો દૂધીની છાલ જ ખરીદેલી, પણ થયું એવું ને કે શાકવાળાને છાલ વગરની દૂધી તો કામ લાગે નહીં, એટલે મને થયું કે લાવ ઝવેરી પરિવારમાં દૂધીની પાર્ટી જ અરેન્જ કરી દઉં છું. એ મમ્મીજી, આજે તો તમારે મને શ્રેષ્ઠ ગૃહિણીનું ઇનામ આપવું જ પડશે. હા હા, તો હું એમ કહેતી હતી કે દૂધી ખાવાથી બુદ્ધિ આવે, એવું મેં સોશિયલ મીડિયા પર વાંચેલું, એટલે મેં મારી બુદ્ધિ લગાડીને એ દૂધણ આ દૂધી પરિવારને તે અહીંયા ઇન્વાઇટ કર્યો, તો મને પૂછ્યું તું? ડિમ્પલ ભાભી, તમે પેલું દૂધીનું અથાણું બનાવ્યું હતું ને, એ લઈ આવો ને. મેં તો ટેસ્ટ કર્યું હતું, હા બહુ જ ટેસ્ટી બન્યું હતું. હા હા, હમણાં જ લાવું છું. દૂધીનું અથાણું? મેં તો નથી સાંભળ્યું ક્યારે. લજ્જા કાકી, ડિમ્પલ ભાભીએ છે ને બહુ જ પ્રેમથી બધી રસોઈ બનાવી છે, તો આપણે બધા કોઈ આનાકાની કર્યા વગર જમી લઈએ ને, નહીં તો એમને દુઃખ થશે.